ટ્રકમાં એક જ રહી હવે. બાપ થઈ ગઈ બધી બાપ. બધી દૂધી આમાં ભરી લીધી. પૌલું માવ દીકુડું. બધી દૂધી દીકુડાય આમાં ભરી. હવે અમે આંગળીમાં કેવી રીતે પહેરી લીધી હતી ઓલી દૂધી? કેવી રીતે પહેરી હતી બહુ બતાવતો. બૈયામાં નાખી દીધી બધી દૂધી. ત્યાં ઢોળાયો કચરો દૂધીનો. હમણાં પપ્પા સાફ કરી દેશે.